સુરતના પાંડેસરા વિસ્તારમાં આવેલી મયુર સિલ્ક મિલમાં આગ લાગવાનો બનાવ બન્યો છે. આગ ઓલવવા માટે 25થી વધુ ફાયર ફાઇટર સતત પાણીનો મારો ચલાવી રહ્યા છે. આગ કાબૂમાં આવતા જ ફાયર જવાનોએ રાહતનો શ્વાસ લીધો હતો અને આગ એટલી વિકરાળ હતી કે ફાયર બ્રિગેડની ટીમને પણ આગ કાબૂમાં લેવા માટે મુશ્કેલીઓનો સામનો કરવો પડ્યો હતો. આ દ્રશ્યોમાં તમે જોઈ શકો છો કે આગ કેટલી ભીષણ લાગી છે અને કહી શકાય કે અગ્નિકાંડ બાદ સુરતમાં આ આગની બીજી મોટી ઘટના બની. ફાયર અધિકારીનો દાવો છે કે મિલની અંદર કોઈ ફસાયું નહોતું, પણ મિલમાં ફાયર સેફટીના સાધનો નહોતા, જેથી મિલમાં કર્મચારીઓની સુરક્ષાને લઈને અનેક સવાલ ઊભા થઈ રહ્યા છે. વધુ માહિતી સાથે જોડાઈ ગયા છે સંવાદદાતા પારુલ મહાડિક. પારુલ, એકાએક આગ લાગવાનો બનાવ સવારના સુમાળે બન્યો અને પહેલા 12 ત્યારબાદ 18 અને હવે 25 ફાયર ફાઇટરની ટીમ ઘટનાસ્થળ પર. હાલની પરિસ્થિતિ જગદીશને દ્રશ્યો અત્યારે બતાવી રહી. સુરત ફાયર દ્વારા આજે આગ લાગી છે અને બ્રિગેડ કોલ જાહેર કરીને લગભગ 25થી પણ વધારે ફાયર ફાઇટરની ટીમ દ્વારા અત્યારે આગને કાબૂમાં કરવાના પ્રયત્નો કરી રહ્યા છે. જે પ્રકારની અત્યારે માહિતી મળી રહી છે તે મુજબ જે આ આગ લાગી હતી, લગભગ 3-3.5 કલાકની મહેનત બાદ આગ પર જે છે મહદઅંશે કાબૂ મેળવી લેવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો કે પાણીનો સતત છંટકાવ કરીને આગને જે છે કાબૂમાં કરવામાં આવી છે. છતાં જે આ મિલની અંદરના ભાગે પણ હજી ક્યાંક ને કોઈ ખૂણે આગ લાગી હોય તેવી અત્યારે ફાયર વિભાગને લાગી રહ્યું છે. એટલે 12થી અત્યારે જે છે આગ પર કાબૂ મેળવીને અંદર જે છે ફાયર વિભાગ દ્વારા જવાના પ્રયત્નો કરવામાં આવશે અને તે પછી અંદરના ખૂણે જો કશે આગ લાગ્યો હોય તો તેને પણ કાબૂમાં કરવામાં આવશે. ખાસ કરીને વિશેષ પ્રકારના ફોર્મનો ઉપયોગ કરીને આગને કાબૂમાં કરવામાં આવી છે. જગદીશ, સવારનો આ કોલ હતો, આગ કયા કારણસર લાગી છે તે હજી સુધી ચોક્કસ માહિતી સામે આવી નથી, પરંતુ જ્યારે આગ લાગી ત્યારે એક પણ કામદાર અંદર ફસાયા નહીં હતા એ સદનસીબની વાત હતી. અત્યારે ફાયર વિભાગની લગભગ 25થી વધારે ટીમો દ્વારા આગને કાબૂમાં કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. પાણીની સાથે સાથે ફોમનો પણ ઉપયોગ કરવામાં આવી રહ્યો છે. જે રીતે જ્વલનશીલ પદાર્થો જોવા મળતા હોય છે, ખાસ કરીને ગ્રે મટીરિયલ્સની વાત કરીએ, કાપડના જથ્થાની વાત કરીએ, કેમિકલ પણ હોય છે આ મિલોમાં, જેના કારણે જે છે આગ વધારે જ્વલનશીલ બનતી હોય છે. અને ફાયર વિભાગને સતત મુશ્કેલી એ જ આવી રહી છે કે જે આ કાપડનો જથ્થો હોય છે તેના પર આગને કાબૂ કરવાનું ખૂબ જ અઘરું થતું હોય છે. તમે જોઈ શકો છો કે હજી પણ અંદર જે છે આગની જ્વાળાઓ જોવા મળી રહી છે, જેને કંટ્રોલમાં લેવા માટે ફાયર વિભાગ સતત પાણીનો મારો ચલાવી રહ્યો છે. લગભગ 25થી પણ વધારે ફાયર ફાઇટરની ટીમ દ્વારા અત્યારે આ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. જગદીશ, મહત્વની વાત એ છે કે જ્યારે પણ કોમર્શિયલ કોમ્પ્લેક્સ કે રેસિડેન્શિયલ ઇમારતોમાં જ્યારે આગનો બનાવ નોંધે છે ત્યારે ફાયર વિભાગ દ્વારા ફાયર સેફટી છે કે નહીં તેની સતત ચકાસણી કરવામાં આવે છે. પરંતુ પાંડેસરા સચિન જેવા ઇન્ડસ્ટ્રીયલ એરિયાની વાત કરીએ, જ્યાં મોટી સંખ્યામાં લગભગ 150 જેટલી ડાઈંગ મિલો આવેલી છે, કાપડની મિલો આવેલી છે, જ્યાં ફાયર સેફટીના નામે સદંતર મીંડું જોવા મળે છે. અહીં કોઈ પણ પ્રકારની ફાયર વ્યવસ્થા જોવા મળતી નથી. છતાં પણ જે ડાઈંગ મિલના સંચાલકોની વાત કરીએ કે પછી ફાયર વિભાગની વાત કરીએ, જે ફાયર સેફટી માટે જાગૃતિ તેમનામાં હોવી જોઈએ તે લાવવામાં આવતી નથી. કોઈ પણ પ્રકારનું ચેકિંગ પણ ફાયર ડિપાર્ટમેન્ટ દ્વારા તેમની પાસે કરવામાં આવતું નથી. અને આ જ કારણ હોય છે કે જ્યારે પણ આવી ડાઈંગ મિલોમાં આગનો બનાવ નોંધાય છે ત્યારે ખૂબ જ ગંભીર આ કહી શકાય એવા બનાવ નોંધાતા હોય છે. અત્યારે તો આ પાંડેસરા જીઆઈડીસીની મયુર ડાઈંગ જે છે એમાં આગને કાબૂમાં કરવાના પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સાથે સાથે આ મિલની આજુબાજુ જેટલી પણ ડાઈંગ મિલો આવેલી છે તે પણ અત્યારે બંધ રાખવામાં આવી છે અને બંધ રાખીને આજે છે અત્યારે કુલિંગની કામગીરી પણ અત્યારે થોડા સમયમાં કરવામાં આવશે. જે પ્રકારે માહિતી મળી રહી છે કોઈ પણ પ્રકારની જાનહાનિ આ આગના બનાવમાં નોંધાઈ નથી, પરંતુ અત્યારે ફાયર ડિપાર્ટમેન્ટની ટીમ દ્વારા આગ પર કાબૂ મેળવી લેવાય એટલે એના પછી જે છે એ કુલિંગની કામગીરી કરવામાં આવશે અને જેને પણ હજી કલાકોનો સમય વીતશે એવું લાગી રહ્યું છે. બિલકુલ પારુલ, આભાર આ તમામ માહિતીને પૂરી